એ જાનો માની જા ને યાર, હું યાર આમ કરે યાર, માની જા ને. લાય ભાભી છે ને, હા તારથી નહીં માને, હું વાત કરું. હાલે. હા કર લે તો લે. હા ભાભી મજામાં? કેમ છો? જલસામાં ને? હા તો બસ. હા ભાભી મારો ભાઈ તો આવ્યો છે, તમે એને મૂકો ને. હા તો તમે શું કરો? કોલેજ? હા હા હું વાત છે. હું તો બિઝનેસ કરું છું, કરોડોનો મારો કારોબાર છે. હા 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 હું તો એકદમ સિંગલ છું. ના ના મળી નથી એવું નથી, પણ તમારે જે એવી એકચ્યુઅલીમાં ના મળી. હા હા મહિને 2-2.5 લાખની આવક થઈ જાય ને આરામથી. હા પછી કઈ નહીં. હા હું તો આમ સેવાનું જ કામ કરું છું. હા આવા લુખામને હાસું 2-5 હજાર ને જોતા હોય તો આપી દઉં, બાકી આરામથી સેવાનું કામ કરું. ભગવાનની દયા છે મારે તો. હા હા બની જ શકીએ ને આપણે ફ્રેન્ડ. હા હા લખો નંબર 89393. હા સેવ કરી લ્યો. હા તો એને બ્લોક કરી દેવો. હા તો કરી દો ને, તમારી ઈચ્છા. હા તો કરજો બ્લોક, મને શું વાંધો હોય, બહુ સારું છે. હાલે તારો ફોન, ભાભી થઈ ગયા સેટ. હે હા એટલે માની ગયા.